બેટા, સૌથી પહેલા એ કે જનનીક દ્રવ્ય કયું હતું ને એ આપણે વૈજ્ઞાનિકો જે હતા એટલે એના પર શ્યોર, મતલબ કે ચલો ડીએનએ નું સાબિત થઈ ગઈ હતી હર્ષીને ચીઝ આપણે કે જનનીક દ્રવ્ય જે છે ડીએનએ અથવા ન્યુક્લિક એસિડ જ છે, બરાબર. પણ પછી ખબર પડી કે ઘણા બધા વાયરસીસમાં, ઘણા બધા સજીવમાં શું છે કે જનનીક દ્રવ્ય જે છે આરએનએ પણ છે. સૌથી પહેલા ઉદ્વિકાસમાં એવું મનાય છે કે જે પ્રથમ સજીવ હતા તે વાયરસ હતા, એટલે પ્રથમ અનુવંશિક દ્રવ્ય આરએનએ જે છે એને કહેવામાં આવ્યું, પ્રથમ અનુવંશિક દ્રવ્ય આરએનએ કહેવામાં આવ્યું, બરાબર. આપણે આગળ વાત કરશું તો આરએનએ જે છે સિંગલ સ્ટ્રેન્ડેડ છે, એક જ તંતુ ધરાવે આરએનએ, તને ખબર છે, એક જ તંતુ ધરાવે. ડીએનએ જે છે ડબલ સ્ટ્રેન્ડેડ છે, ડીએનએ આવી રીતના બે તંતુ ધરાવે. એના આધારે એવું માનવામાં આવ્યું કે પેલા આરએનએ બની હશે પછી ડીએનએ બની હશે, બરાબર. બીજું આરએનએ જે છે આપણે રાઇબોસાઇમ જે વિગણું યાદ હોય તેમાં રાઇબોસાઇમ ની વાત કરી હતી, રાઇબોસાઇમ જે છે આરએનએ છે, આર આરએનએ છે ઉત્સેચક તરીકે પણ કાર્ય કરે, બરાબર, એક ઉત્સેચક તરીકે પણ કાર્ય કરે છે. બીજું આરએનએ જે છે બહુ વધારે ક્રિયાશીલ છે, આપણે આગળ વાત કરી કે અસ્થાયી છે, ડીએનએ વધારે સ્થાયી છે. એટલે આરએનએ માં રૂપાંતરણ પછી જેવું મનાય છે કે ડીએનએ નો ઉદ્ભવ થયો, આવી રીતના પેલા આરએનએ બન્યો હશે પછી ડીએનએ બન્યો હશે. ઓકે, ડીએનએ વધારે સ્થાયી છે, જનનીક દ્રવ્ય છે આપણે ખ્યાલ છે બે ગુણધર્મ ધરાવે. તને એ ખ્યાલ હોવો જોઈએ કે પ્રથમ અનુવંશિક દ્રવ્ય આમાંથી કયું હતું, કે આરએનએ, અને આરએનએ માં ડીએનએ બન્યો હશે. આનું આજ એક ક્વેશ્ચન તમને આમાંથી પૂછ્યો છે. ઓકે, પ્રોબ્લેમ એ હતો કે ડીએનએ તો બે ગુણધર્મ ધરાવે, આપણને ખ્યાલ હતો કે આ રીતે ડીએનએ નું સ્ટ્રક્ચર જે છે એ છે, પણ જે આપણે જૈવિકણોમાં ડિસ્કસ કરી ગયા ને બધા પી ફોર્મની વાત કરી વર્ષને ગ્રીક મોડેલ, ઓકે, તો તે પાછું વાંચી દીધું હશે, જોઈ લીધું હશે. તો હવે પ્રોબ્લેમ એ હતો કે નવો ડીએનએ કઈ રીતે બનતો હશે. વોટસન ને કરી કે આની રચનાની વાત તો કરી દ્વિગુણધર્મી, પણ નવો ડીએનએ જે છે કઈ રીતના બનતો હશે, બરાબર. હવે નવો ડીએનએ કઈ રીતના બનતો હશે એ કોઈ મતલબ કે લોજિક બનવાની ટાઈમે કઈ રીતે બનતો હશે કેમ ખબર પડે. નવો ડીએનએ બને છે એ કીધું, પણ એનું સ્વયંજન મતલબ નવો ડીએનએ બનાવો, આમાંથી જે નવો ડીએનએ બનશે કઈ રીતે બનશે, અથવા જેને સંતતિ ડીએનએ પણ કહેવામાં આવે. તો એના માટે એ લોકોએ આવું એક સ્ટેટમેન્ટ જે છે વોટસનને તરીકે આપ્યું કે મતલબ કે કોઈ એક એવું, આ એકચુઅલી ગુજરાતી લોકો વિચિત્ર કર્યું છે, આઈડિયલી એવું છે ઇંગ્લિશમાં, કે કોઈ એવું મિકેનિઝમ હશે ઓકે કે જેનાથી નવું જનનીક દ્રવ્ય જે છે એ બનતું હશે, એટલે કઈક તો એવું મિકેનિઝમ હશે જ, કોપિંગ મિકેનિઝમ, કે જેનાથી નવું ડીએનએ જે છે એ પહેલેથી જ ડીએનએ અસ્તિત્વ ધરાવતો એમાંથી બનતો હશે. એન્શ્યોરનો મીનિંગ એવો હતો કે જે પૂર્વ અસ્તિત્વ, ગુજરાતી લોકોનું વિચિત્ર કર્યું છે, પૂર્વ અસ્તિત્વ ધરાવતા ડીએનએ માંથી નવો ડીએનએ જે છે તે બનશે, બરાબર. એવું એ કહેવામાં પહેલાથી જે ડીએનએ હશે એમાંથી કોઈ નવો ડીએનએ બનશે એવાનું મીનિંગ થાય, એવું વોટસન ને ક્રિકે જે છે સ્ટેટમેન્ટ આપ્યું કે આની શોધ એમણે કરી હતી, એટલે એના આધારે એમણે આવું સ્ટેટમેન્ટ આપ્યું. હવે પ્રોબ્લેમ એ હતો બેટા કે નવું ડીએનએ કઈ રીતના બને એ કેમ ખબર પડે. તો એ ટાઈમે ત્રણ અલગ અલગ મોડલ્સ વિશે લોકો વાત કરતા, એ ટાઈમે વૈજ્ઞાનિકો જે હતા એ લોકોના માઇન્ડમાં ત્રણ મોડલ હતા. હવે કન્ઝર્વેટિવ જે છે આનો મતલબ થાય ગુજરાતીમાં આને કહેવાય રૂઢિગત, સેમી કન્ઝર્વેટિવ ને કહેવાય અર્ધ રૂઢિગત, ઓકે, ડિસ્પર્સિવ નું કોઈ ગુજરાતી નથી. એટલે જો આ પિતૃકીય ડીએનએ બતાડ્યો છે, આ ટેક્સ્ટ કોઈ મેં નથી બધાને સમજાય એટલા માટે આ પિતૃકીય છે, એમાંથી એક લોજિક એવું હતું કે આ નવો બનશે સંતતિ ડીએનએ જે બને છે આ, બરાબર. અને બીજો જે બનશે એ આ ટાઈપનો હશે કે જે આમાંથી બે પિતૃ જેવા ને બે જે છે નવા, એવું એનું કેવું હતું. અર્ધ રૂધિગત એટલે આ રૂધિગતમાં આવું કહેવામાં આવ્યું કે બે તંતુ હોય આવી રીતે, ઓકે, એમાં
એમાંથી શું થશે કે એક આખા બે નવા બનશે ને બે જે બે આખા નવા બનશે ને બે જે હશે તે પિતૃ કે સેમ રહેશે એવું બધું થઈ ગયું. બીજું મોડેલ હતું જે આપણે ભણવાના છીએ ને જે સાચું સાબિત થયું હતું, આ જે કહીએ છીએ અર્ધ રૂધિગત. એટલે એમાં શું કહેતા હતા કે આવી રીતના બે ડીએનએ છે બરાબર, તો એક પિતૃકીય રહેશે અને એના આધારે એક નવો બનશે પિતૃકીય અને એક નવો. એટલે આ જો તું અહીંયા જોઈ શકું છું ઈશાની અંદર, એટલે એક નવો હશે. ને જો અહીંયા તું જોતો આ જે છે એ શું બતાડે છે કે એ અર્ધ સાબિત થયું કે આ રીતે સ્વયંજનન થાય છે, કે આ સાચું એ સાબિત થયું. અને બીજું હતું ડિસ્પર્ઝિવ. ડિસ્પર્ઝિવમાં શું હતું અહીંયા જોઈશું તો એમાં જો આપ એક પિતૃનો ભાગ એક નવો ડીએનએ, પિતૃનો ભાગ નવો ડીએનએ, પિતૃનો ભાગ નવો ડીએનએ, પિતૃનો ભાગ નવો ડીએનએ, એવી રીતે ડીએનએ બને છે. એવું એવું ખ્યાલ આવ્યો બેટા? હા સર. એટલે આ ત્રણ માંથી ગમે તે એક વસ્તુ હોય છે અંતે સાબિત શું થયું અર્ધરૂધિગત જે છે સાબિત થઈ, આ જે છે આ રીતે હતી તે સાચી સાબિત થઈ બરાબર. એટલે આ જે આ દેખાય છે અહીંયા એ જ છે બને છે તે નવો છે. એટલે એ લોકોએ શું કીધું આના આધારે આ મોડલ શું કીધું કે બે શૃંખલા અલગ પડશે, એમાં એક ટેમ્પલેટ તરીકે કાર્ય કરે. ટેમ્પલેટ શું છે? તો આ જે નવી શૃંખલા જે બની ને અહીંયા એ આના આધારે બનશે, આ ટેમ્પલેટ છે. અને શું કહેવાય ટેમ્પલેટ? એટલે આ શું છે, એક આ શૃંખલા છે બી, અને તને ખબર છે બંને પૂરક હોય ને એકબીજાને, તો આના આધારે અહીંયા નવી બનશે. તો અહીંયા એ હશે તો અહીંયા શું આવશે ટી, અહીંયા જી હોય તો અહીંયા સી. એટલે આ જે શૃંખલા બની નીચે આ બ્લેક વાળી આ પૂરક થઈ ને તો ટેમ્પલેટ કયું થયું? આ રેડ વાળું ટેમ્પલેટ થયું ને, રેડ વાળું શું થયું? ટેમ્પલેટ. ખ્યાલ આવ્યો? ટેમ્પલેટ. હા સર. ટેમ્પલેટ અહીંયા અહીંયા આ ટેમ્પલેટ બનશે. જો અહીંયા આ રેડ વાળી ટેમ્પલેટ બને ને બરાબર. હા. એટલે સ્વયંજનન આના અર્ધરૂધિગત થી શું સાબિત થાય કે એમાં સ્વયંજનન પૂર્ણ થયા બાદ પ્રત્યેક ડીએનએ અણુ એક પિતૃ અને એક નવ નિર્મિત શૃંખલા ધરાવશે. પ્રત્યેક ડીએનએ અણુ એક પિતૃ અને એક નવ નિર્મિત શૃંખલા ધરાવશે. અને આ ટાઈપના જે સ્વયંજનન જે છે એને આપણે શું કહીએ? અર્ધરૂધિગત. બરાબર. પ્રાયોગિક પ્રમાણ છે કે કઈ રીતે જે છે સાબિત થાય છે. હવે હું તને સમજાવું છું, ખાસ સમજવાનું છે પણ ડિટેલ તો સારી આપી છે ટેક્સ્ટમાં, આપણે એને સમજવાનું છે. એક જ મિનિટ, મને ખાલી એની ટેક્સ્ટબુકની ઇમેજ પણ મૂકી દો, સમજવામાં ઈઝી. આ પ્રયોગ ગઈ બેટા બહુ જગ્યાએ ક્યાંય સરખો કરાવતા નથી એટલે ધ્યાનથી સમજો. ઓકે સર. ક્વેશ્ચન્સમાં 90% છોકરાઓ ખોટું કરીને આવે છે.
બેટા તો હવે જે આપણે જે પ્રયોગની વાત કરીએ છે ને એને આ લોકો નોબેલ પ્રાઇઝ મળી મસલ્સ અને સ્ટાલ ને અને બહુ સિમ્પલ એક્સપેરિમેન્ટ કર્યો હતો એમણે અને આને બાયોલોજીની અંદર અત્યાર સુધીનો સૌથી મોસ્ટ બ્યુટિફુલ એક્સપેરિમેન્ટ કહેવાય છે અને એ લોકો નોબેલ પ્રાઇઝ પણ જીત્યા હતા હવે એણે આમાં શું યુઝ કર્યું સૌથી પહેલા એણે ઇકોલાઈ જે છે ઓકે એના આધારે એણે પ્રયોગ કર્યો હતો પ્રયોગ માટે એણે ઇકોલાઈ બેક્ટેરિયા જે છે એનો ઉપયોગ કર્યો હતો અને આને આપણે કયા પ્રયોગથી ઓળખીએ તો કે મેસેસ અને એમાં એક વજનમાં હેવી હતું કહ્યું તો કે વજનમાં હેવી આઈસોટોપ કહ્યું કે 15 જે હતું એ વધારે હેવી હતું વજન વધારે ડીએનએ હોય તો ડીએનએ જે છે એનો બંધન ઓળખાય છે ડીએનએ છે એનો બંધન હોય બેટા આવડતું છે હેલો નાઇટ્રોજન બેઝ પછી શર્કરા અને ફોસ્ફરસ નાઇટ્રોજન બેઝ કયા હોય બેટા નાઇટ્રોજન બેઝ ડીએનએ પ્યુરિન અને પિરિમિડ એટલા માટે એને આનો ઉપયોગ કર્યો N15 N14 જે નાઇટ્રોજન બેઝ જે છે એમાં નાઇટ્રોજન હશે ને બેટા હા સર એટલે એને નાઇટ્રોજનનો પ્રયોગ ઉપયોગ કર્યો એક સાથે અર્શિને ચેઝે શું કામ ડીએનએ માં જે ફોસ્ફરસ નો ઉપયોગ કર્યો ડીએનએ માં ફોસ્ફરસ એ માટે નાઇટ્રોજન ને ડીએનએ માં હશે એટલા માટે એનો ઉપયોગ કર્યો બરાબર આટલું ક્લિયર N15 નો ઉપર વધારે N14 નો ઉપર ઓછો સજીવ કયો હતો ઇકોલાઈ બરાબર એ લોકોએ શું કર્યું પેલા કે આજે ઇકોલાઈ જે હતા એને એક એવા માધ્યમમાં મૂક્યા પોષક માધ્યમમાં કે જેમાં એમોનિયમ ક્લોરાઇડ હતું NH4Cl જે હતું એ પાછું N15 વાળું હતું એટલે આને શું કહીએ બેટા આપણે એમોનિયમ ક્લોરાઇડ બરાબર હા એમોનિયમ ક્લોરાઇડ અહીંયા જોઈ શકો હવે એને એમોનિયમ ક્લોરાઇડ નો મૂક્યા એટલે ઇકોલાઈ માં જે નાઇટ્રોજન આવશે આમાંથી ઇકોલાઈ માં જે નાઇટ્રોજન આવશે બેટા કયું આવશે N15 શું કામ નાઇટ્રોજન કયા સ્વરૂપમાં જોવા મળશે કેમ કે આ પોષણ માટે આનો ઉપયોગ કરે છે ને એટલે N15 જશે નવો ડીએનએ જશે એમાં N15 તમને જોવા મળશે અલગ કરી શકો બંને હશે તો N15 નો અણુભાર વધારે છે તો ઘનતાના આધારે તમે સેન્ટ્રીફ્યુગેશન થી અલગ કરી શકશો
નહીં. હા એના માટે એને શું યુઝ કર્યું? CSCL ઘનતા આધારિત દ્રાવણ. શું યુઝ કર્યું? CSCL ઘનતા આધારિત દ્રાવણ. સમજાવું પછી તને. એટલે આ ફર્સ્ટ સ્ટેપ હતું કે એને DNA ને એમોનિયા ફ્લોરાઇડ N15 વાળા માધ્યમમાં ઉછેર કર્યો. બરાબર, હવે સમજજો. તો અહીંયા જોઈ શકીશ કે એને શું કર્યું કે DNA ને N15 ના માધ્યમમાં ઇકોલાઈ જે હતા એ બધાને સૌથી પહેલા શેમાં મૂક્યા? આમાં N15 માં. N15 વાળા માધ્યમમાં મૂક્યા, એમોનિયમ ક્લોરાઇડ N14 વાળું જે હતું એમાં મૂક્યા. અને પછી એને દર 20 મિનિટે નમૂના લીધા. 20 મિનિટ શું કામ બેટા? કેમ કે ઇકોલાઈમાં કોષ વિભાજન થતા કેટલો સમય લાગે? 20 મિનિટ. 20 મિનિટ નો સમય લાગે ઇકોલાઈમાં કોષ વિભાજન થતા. એટલે નવો ડીએનએ બને તો જ શક્ય બને ને કોષ વિભાજન. હા સર, બરાબર. એટલે હવે એને N15 પછી એને એને N14 માં ટ્રાન્સફર કર્યા. બરાબર, હવે સમજજે. હવે અહીંયા આ N15 માં હતા. બરાબર, હવે અહીંયા તું જોવે છે આ સેન્ટ્રીફ્યુજનું સેન્ટ્રીફ્યુજ ટ્યુબ બતાડેલી છે અને આ CSCL નું માધ્યમ છે. આમ અહીંયા નીચે જાવ એમ ઘનતા વધશે, આમ ઘનતા વધે ને નીચે વજનદાર હોય. હા સર, બરાબર. તો N15 નો DNA અલગ કરો તમે. તમે ઇકોલાઈન N15 માં ઉછેરીને DNA અલગ કરશો તો જો તું અહીંયા જોતી હોય કે અહીંયા 100% લખેલું છે. બરાબર દેખાય છે? તો એ શું બતાડે છે કે આ ડીએનએ જે છે એ કયો હશે? ખાલી N15 વાળો હોય ને બેટા? N15. હા સર. જો નીચે તને અહીંયા દેખાતી હશે લાઈન. હા, સમજ. એટલું ક્લિયર? હા. હવે એને N15 માં જે ઇકોલાઈ ઉછેરેલા હતા, બરાબર, એક પેટી માટે ઇકોલાઈને ઉછેરેલા હતા, એને હવે એને શું કર્યું? એને હવે N14 માં દાખલ કર્યું. N14 માં દાખલ, 14 માં 14 માં 14 નહીં 14 માં, બરાબર. એને એને N14 માં દાખલ કર્યું. એટલે આનો અણુભાર વધારે છે, આપણે ખ્યાલ છે. આનો અણુભાર કેવો છે? ઓછો છે ને. આ જો N14 દેખાતું હશે અહીંયા, બરાબર. એટલે આનો અણુભાર ઓછો છે. હવે એને N14 માં ઈ કોલાઈને 4 પેટી સુધી વૃદ્ધિ થવા દીધી. કેટલી પેટી સુધી બેટા? 4 પેટી સુધી. 4 પેટી, બરાબર. હવે અહીંયા તું જોઈશ તો 4 પેટી સુધી વૃદ્ધિ થવા દો એટલે કેટલી મિનિટ થાય બેટા? એક વિભાજન માટે 20 મિનિટ. તો 20 × 4 80 મિનિટ થઈને આવ્યું છે કે નહીં? હા સર. હવે જો અહીં, હા સર, આ જો અહીંયા તું જોઈશ, આ 20 દેખાય છે? હા સર. 40, 60 અને 80. ખ્યાલ આવ્યો? આ 0 કઈ પેઢી છે? N15 વાળી. આ 0 કઈ છે? N15. હવે જો આ 20 મિનિટે કેટલામી પેઢી આવે N14 માં? પહેલી આવે ને? પહેલી. હા સર. શું કામ પહેલી? એટલે N14 ની પહેલી થઈ ને? N14 ની આ પહેલી પેઢી થઈ ને? હા સર, બરાબર. આપણે N14, ઓકે. પછી N14 ની બીજી પેઢી. ખ્યાલ આવ્યો? બીજી પેઢી. હા સર. પછી ત્રીજી અને પછી ચોથી. તો 40 મિનિટે 20 મિનિટે પ્રથમ, 40 એ બીજી, 60 એ ત્રીજી, 80 મિનિટે ચોથી. ક્લિયર? આ ચોથી પેઢી. હા સર. હવે મેઇન કામ કરવાનું છે કે આ N14 માં આપણે ઇકોલાઈ તો મૂકી દીધા. N14 માં આપણે ઇકોલાઈ તો મૂકી દીધા, પણ હવે એનો DNA અલગ કરવાનો છે. દરેક પેઢીમાં આપણે એનો DNA જે છે અલગ કરવાનો છે, બરાબર. હવે DNA માટે આપણે કયું માધ્યમ યુઝ કરશું? આ CSCL નો મતલબ શું થાય? આઈશી મેં તને ત્યારે બી કીધું હતું જયારે પહેલા ભણ્યા, જયારે સીઝિયમ ક્લોરાઇડ ઘનતા આધારિત દ્રાવણ.
બરાબર, તો એનો ઉપયોગ કરીને આપણે સેન્ટ્રીફ્યુગેશન કરશું. શું કરશું બેટા? સેન્ટ્રીફ્યુગેશન કરશું. બરાબર, આટલું ક્લિયર આવ્યું છે? હા સર. હવે જો જયારે પ્રથમ પેઢી મળશે તમને, તું અહીંયા જોઈશ તો આ 100% ડીએનએ કયો બનેલો છે? N15 નો દેખાતો. બરાબર, હવે તું અહીંયા લાઈન જો તો જો આ સૌથી નીચે છે સેન્ટ્રીફ્યુજ ટ્યુબ માં, જો આ સૌથી નીચે છે અહીંયા જોવા મળે તને. બરાબર, હા ઓકે. હવે તું અહીંયા જો, આ પ્રથમ જનરેશન માં તું અહીંયા જો, જે જગ્યાએ હું આને હાઇલાઇટ કરું છું આ ભાગ માં જો. બરાબર આવી છે? તો જો એ થોડો આનાથી ઉપર છે, આના કમ્પેરિઝન માં ઉપર છે થોડો, દેખાણો? હા. તો એવું કેમ થયું છે? આવી છે, શું કારણ હશે? ઘનતા વધારે હોય બેટા તો ક્યાં જોવા મળે? નીચે હોય ને. હવે જો આનો કલર તું જોઈશ તો તને જો આવો દેખાતો હશે. કેવો છે? મરૂન કલર છે, દેખાય છે? મરૂન કલર છે આનો. એટલે 14-15 મિક્સ થશે બેટા, તો 15 કરતા તો એનો અણુભાર ઓછો થાય ને. 14-15 બંને મિક્સ ડીએનએ થાય તો ખાલી N15 નો ડીએનએ હોય એના કરતા તો અણુભાર ઓછો થાય ને બેટા. ઉપયોગ કરશે કયા માધ્યમ માં છે? N14 માં છે ને બેટા. એટલે એનો ઉપયોગ કરે ને. હા સર. હવે જો આ તો 20 મિનિટ ની વાત થઈ, એટલે અહીંયા બધો ડીએનએ એને કેવો મળ્યો? તો કે આ N15-14 હશે. આ ડીએનએ કેવો હશે? તો કે N15-14. બરાબર. હા. હવે એને 40 મિનિટ પાછું ડીએનએ અલગ કર્યો, એને શું મળ્યા? બે બેન્ડ મળ્યા જો, આ અને આ. એટલે આ રેડ, આ તો જો રેડ જ છે. રેડ એટલે કયો ડી આ હશે? આ ક્સેનો હોય 15-14 હોય ને, તો જ આવું મળે 15-14. અને અને ઉપર જે છે જો ઓરેન્જ મળે, તો ઓરેન્જ શું બતાડે? આ કલર કયો બતાડે? N14. એટલે આ ડીએનએ N14 હશે. બરાબર, સેમ આ બધા જો, આ જો 15-14 છે, આ પાછું અહીંયા બી તું 60-80 જોઈશ તો બી આ 15-14 છે. દેખાણું તને? બરાબર. અને અહીંયા જો આ N14 જ છે, પેઢી દર પેઢી N15-14 વાળો ડીએનએ જે છે એ ઘટતો જાય. શું કામ? કેમ કે હવે તો આ નવા ઇકોલાઈમાં જે ડીએનએ બનશે કયો હશે? તો N14 જ ધરાવે ને બેટા. એટલે જો N14 નો વધારો થાય છે 50-75-88, N15-14 50%, 25%, 12% એમ ઘટતો જાય છે. બરાબર. બરાબર. હા સર. આટલું ક્લિયર? બીજી રીતે સમજાવું. હવે જો આ ખરેખર છે ને એમનો પ્રયોગ છે કે જે મેસલસન ને સ્ટાલ હે આ લોકોએ કર્યું હતું રિયલમાં જે છે. બરાબર. તો જો આયુષી સેમ વસ્તુ આ લોકોએ શું કર્યું કે પેલા તમે આને N15 ના માધ્યમમાં તમે આને મૂકો છો. બરાબર. પછી ડીએનએ અલગ કરો છો, તો જો ડીએનએ માં બંને તંતુઓ શું ધરાવતા હશે? N15. એટલે તને તું અહીંયા જોઈશ તો તને જો આ બેન્ડ મળ્યો, દેખાય છે બેન્ડ? હા સર. આ ખાલી N15 નો બેન્ડ હશે. તમે એને સ્કેન આવી રીતના તમે એના પરથી એનો તમે ડેન્સિટોમેટ્રિક સ્કેન પણ થાય, તમને આવી રીતના જો એક જ પીક મળશે.
અહીંયા જો ધ્યાન રાખજે બેટા જો અહીંયા 15 15 અહીંયા આવશે 14 14 અહીંયા છે 15 14 અહીંયા છે વચ્ચે લાઈન દરેક લાઈન જે છે આ ભાગમાં તું જોઈશ તો અહીંયા બી સેમ એ રીતે જ છે લાસ્ટ લાઈન જે દેખાય છે આ એ શેની છે 15 15 ની ને તંતુમાં 15 15 હોય તો જ આ લાસ્ટ લાઈન પડે દેખાણું બેટા જો અહીંયા તું જોઈશ તો ખ્યાલ આવશે હા સર બરાબર હા પછી આપણે વાત કરીએ બેટા આગળ તો હવે જો હવે સેકન્ડ ઓલામાં શું છે કે તમે આને n ફોર્મમાં દાખલ કરો છો તમે ડીએનએ અલગ કરો હા એમાં જો બંને 15 14 બંને જોવા મળે એટલે 115 હશે જ્યારે નવો બનશે શું હશે 14 હશે એટલે 115 વાળો હશે નવો બનશે શું કામ કે કયા માધ્યમમાં છે N14 માં છે ને બેટા N14 હા સર બરાબર જો તને અહીંયા બે કલર અલગ દેખાતા હશે પિંક અને બ્લુ દેખાતા હશે હા અને અહીંયા જો ખાલી પિંક દેખાય ખાલી N415 વાળો છે ને એટલા માટે બરાબર હા સર એક મિનિટ આયુષી હેડફોન માં બેટરી લો છે બેન્ડ મળ્યો આના કરતા ઉપર મળશે અને જો એની થોડીક જે અહીંયા એકદમ ડાર્ક હતો એ જો એ થોડો થોડો ઓછો ડાર્ક થયો દેખાય છે પીક જો સેન્ટરમાં મળી સેન્ટરમાં શું છે સેન્ટરમાં તું જોઈશ તો અહીંયા જો આ 15 14 બેટા એને શું કહેવાય એને કહેવાય છે સંકર ડીએનએ ગુજરાતીમાં એને સંકર ડીએનએ પણ કે સંકર ડીએનએ કે એક 15 વાળું છે ને એક 14 વાળું હવે આપણે એને સંકર ડીએનએ જ કહેશું હવે આપણે આગળ જઈએ તો 40 મિનિટ પછી પાછું શું થશે કે એક નવો ડીએનએ જો જે બનશે ઇક્વલ એમ 14 14 વાળો હશે સંકર ડીએનએ જે છે ઘટતો જશે ને બેટા હા સર જો તું અહીંયા જોઈશ તો હવે તને બીજા બે ઓપ્શન બે ચાન્સ છે કે એક તો તું જોવે છે કે અહીંયા તને 14 14 વાળો ડીએનએ મળે અને બીજું તું જોઈ શકે કે તને 15 14 વાળો મળે બરાબર ખ્યાલ આવે બરાબર હા સર અહીંયા આપણે જોઈએ તો અહીંયા તને હવે અહીંયા તું જોઈશ તો તને જો આ તો 15 સંકર ડીએનએ સંકર ડીએનએ નો બેન્ડ જો આછો થઈ ગયો આ મોટો હતો આ જો ઘટી ગયો બરાબર હા સર
અને આ જે બીજો બેન્ડ મળ્યો આ એક શેનો હશે 14 14 નો 10 14 તો જો 14 હા સર 14 અહીંયા ભી તું જોઈ શકે છે તો 14 14 વધતું જશે બેટા જો અહીંયા તું જો તો 14 14 વધી ગયું આ જો 3 14 14 થઈ ગયા ને એક જ સંકર ડીએનએ રહ્યો એટલે તું અહીંયા જોઈશ બેટા અહીંયા જોઈશ તો જો ઓલમોસ્ટ 15 14 સંકર ગાયબ થઈ ગયો અને હવે તને કઈ કયો અહીંયા કયો જોવા મળે છે તો 14 વાળો જ જોવા મળે છે 14 વાળો ઇન વધી ગયા છે ને હા સર એટલે આ જ વસ્તુ આપણે વાત કરી અહીંયા કે જેમ આપણે આમ આ અલગ રીતે મેં તને વાત કરી કે આ જો આ જે છે કે આ 14 15 સંકર ડીએનએ ઘટતો જશે ને 14 વાળો ડીએનએ જે છે આ વધતો જશે આનું પ્રમાણ જે છે વધશે ને આનું પ્રમાણ જે છે ઘટશે ઘટશે હા સંકરનું ઘટશે અને પેલો વધતો જશે ક્લિયર વધ હા સર હવે જો આવી છે એને બીજી રીતે સમજીએ આ જનરેશન 0 એટલે આ બધા N15 વાળા છે તો જો બંને તંતુ તને N15 ના દેખાતા હશે બરાબર ઓકે હવે તું અહીંયા જોઈશ તો જો આ નવો બન્યો આ કયો છે 14 અને આ N14 15 આ કયો N15 આ પાછો N415 N14 અહીંયાથી આપણે આ બધી જનરેશન આ તો N14 ના માધ્યમમાં હશે ને અને આ કયા માધ્યમમાં હતો હા સર N15 ના N15 તો અહીંયા જો ધીમે ધીમે તો બેટા જો આ 14 વાળા વધતા જાય છે આ 2 ને 2 માંથી પછી આ પાછા 8 ને 8 માંથી પછી 16 ને જો આ 14 વધતું ગયું ને બેટા હા સર હવે N15 નું તો માધ્યમ જ નથી એટલે N15 14 ના સંકર ડીએનએ છે આ જે મળે છે આપણને આ સંકર છે બરાબર તો આ સંકર ડીએનએ જો ઘટતો જાય હાઇબ્રિડ કે સંકર ડીએનએ જો ઘટતો જાય છે હા સર એ તો જ્યાં સુધી પિતૃ જ્યાં સુધી ઇકોલાય N15 વાળા જીવતા હશે ત્યાં સુધી એમાં N15 જોવા મળશે ભાઈ નવા ઇકોલાયમાં તો N14 જ આવશે હા સર તો અહીંયા શું થાય કે સંકર ડીએનએ નું પ્રમાણ ઘટે અને N14 14 નું પ્રમાણ વધે વધશે N14 14 વધશે બરાબર અને હા N15 N14 ઘટશે ઘટશે ક્લિયર જો ખ્યાલ આવ્યો આ ખાલી ડીએનએ નું બતાડ્યું છે અહીંયા ખાલી આપણે ડીએનએ નું બતાડ્યું એટલે તું જોઈશ અહીંયા તો જો બેટા આ 100% કોના વધતા જાય છે અહીંયા તું જો તો N14 અરે આ 100% N15 14 હતો હવે જો આ 15 14 ઘટતો જાય ને N14 જો વધતું જાય છે દેખાણ હા સર ચાલ આવ્યો આવ્યું છે એટલે આ જો અહીંયાથી તું જોઈશ તો આખો વધારો છે આમાં વધારો છે હા સર આપણે સીમ અહીંયા એજ બતાડ્યું કે આ વધારો જે છે એટલે અહીંયા બી એજ છે કે N14 14 જે છે એ વધશે અને 15 15 14 ઘટશે લાઈવ છે મેં તને ત્રણેય ડાયાગ્રામ યુઝ કર્યા તને જે ઠીક લાગી એ તો એ સમજવા માટે વાપરીશ બરાબર મેં તને ત્રણેય હવે જો આ ટેક્સ્ટ બુક ની ઇમેજ ટેક્સ્ટ બુક માં શું કહે છે આ જો બેટા N15 વાળો ડીએનએ દેખાણો હા સર હવે 20 મિનિટ પછી એટલે આ પ્રથમ પેઢી થઈ ને સેમા N14 માં N14 એટલે તો પ્રથમ પેઢી માં જો તને ખાલી કયો મળશે શંકર શંકર જ મળે ને બીજું કઈ નહીં મળે કેમ કે જો એક તંતુ 15 નો હશે એક 14 નો હશે એટલા માટે 14 જો આપણે પ્રથમ પેઢી એટલે આ વાત છે બેટા જો આ 20 મિનિટ પડ તો જો ખાલી N15 14 જ મળે છે ને અહીંયા તું જોઈશ તો હા સર બરાબર હવે બીજી પેઢીમાં પછી આ 20 મિનિટ આ 40 મિનિટ બરાબર તો જો આવીશ અહીંયા તું જોઈશ તો આ જો 14 14 દેખાતા હશે બંને તંતુ 14 14 ના અહીંયા બી બંને તંતુ 14 14 ના 14 14 આ જો સંકર છે અહીંયા જોઈશ તો જો સંકર જે છે એ ઘટતો જાય ને 100 માંથી 50 જો પહેલા 50 બીજી પેઢીમાં જો બંને 50 50% હતો
આપણે જોઈએ તો બંને જે બીજી પેઢીમાં બંને જે છે એ 50% હતી અહીંયા તો જો બરાબર હવે ધીમે ધીમે આ પ્રમાણ જે છે વધતું જાય જોતું જોતું 75-83 થઈ ગયું ને બેટા હા સર આ પ્રમાણ જે છે અહીંયા તું એ સમજી શકે વધતું જશે ક્લિયર બેટા હા સર n 14 14 વધશે n 15 14 ઘટશે ઘટશે એટલા માટે આપણે આ સેન્ટ્રીફ્યુગેશન થી ડીએનએ અલગ કરતા જશું પછી આપણને ખ્યાલ આવશે કે કયો ડીએનએ છે બરાબર હા હવે જો આમાં આ જ વાત કરી કે આપણે મેં તને જે સમજાવ્યું કે બીજી પેઢી 40 મિનિટ પછી અલગ કરી ત્રીજી પેઢી એટલે ટોટલ તમે અલગ અલગ સમયે 20 40 60 અને 80 આ સેમ્પલિંગ 80 આ બધું તમે એન 14 માધ્યમમાંથી કર્યું બરાબર હા હવે અહીંયા શું આન્સર આવે આવ્યું છે મેં ક્વેશ્ચન પૂછ્યો ને તમને નીટ માં પૂછેલો છે આનાથી પણ આ કેમ સાબિત થાય બેટા કે અર્ધ રૂચિગત છે એ કેમ સાબિત થશે એ કઈ એ શું લોજિક એ લોકો લડાવ્યું છે કે આવું છે કે આથી અર્ધ રૂધિગત સ્વયંજનન છે કેમ સાબિત થશે બેટા તો એના માટે છે ને સુકેશ બેટા બોલ કાઈ હવે જો એના માટે છે ને બેટા આ બેન્ડ દેખાય છે ને તને આ બધા બેન્ડ હા સર જો જયારે 15 14 ભેગા થયા જો એક જ બેન્ડ મળ્યો બેટા જોયું એક જ બેન્ડ મળે છે હા એટલે અહીંયાથી એને સાબિત કર્યું કે આ આવું હોય કે એક ડીએનએ 15 હોય ને એક 14 હોય તો જ તમને આવું મળે બાકી તમને બે અલગ બેન્ડ મળશે બાકી તમને બે અલગ બેન્ડ મળશે જો અહીંયા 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 જો 14 નો અલગ બેન્ડ મળ્યો ને હા સર બરાબર પછી અહીંયા ખાલી 14 14 હશે એનો બેન્ડ એક જ મળશે તને જો અહીંયા તું જોઈશ આ જગ્યાએ આવું હોય તો જ તમને એક જ બેન્ડ મળે બાકી બે બેન્ડ મળે બરાબર એટલે સેન્ટ્રીફ્યુગેશન ના આધારે સાબિત થયું કે આમાં એક જે છે એ 15 હોય ને એક 14 હશે એટલે એટલે આ અર્ધ રુધિગત સ્વયંજનન જે છે એ સાબિત થાય એટલે 80 મિનિટ પછી આપણે જોવા જઈએ તો n 15 14 જે છે એ 10-12% જેવું હશે બરાબર અને n 14 15 14 જે છે 88-90% જેવું હશે બરાબર હા હવે બીજું 100 મિનિટ પછી શું થાય બેટા 100 મિનિટ પછી આ જ વસ્તુ પૂછું તો આ તો આપણે 80 મિનિટ ની વાત કરી 14 કેટલું થાય ને 14 14 કેટલું થાય અને 15 15 આપવી તો એ કેટલું થાય અડધું કરવાનું બેટા ઓલમોસ્ટ એમ સમજજે કે આનું અડધું થઈ જશે 12% નું એટલે 5-6% તો ઓલમોસ્ટ 0% તને જોવા નહીં મળે 0-5% જેટલું બરાબર પછી 14 14 હા તો આ તો વધતું જશે ઓલમોસ્ટ 100% તને આ જ મળશે અને 15 15 એ 0% ચાલ આવ્યો હા સર તો આ આખો પ્રયોગ છે બેટા હર્ષ મેસલસન ને સ્ટાલનો નોબેલ પ્રાઇઝ મળ્યું અને ડીએનએ નું અર્ધ રુધિગત સ્વયંજનન જે છે એ સાબિત કર્યું
बराबर बेटा? हाँ सर। તો હવે અહીંયા જેટલા પણ આના હવે હજી એક નાનો એવો પ્રયોગ છે જેના વિશે આપણે વાત કરી લે. આયુષી 2 મિનિટ ચોપડીમાંથી જોઈ લે કે ડાઉટ હોય એવું હોય તો કે મને. ઓકે. ડન સર. ઓકે બેટા, કોઈ પ્રોબ્લેમ એમાં? ના સર. સર આથી અરીના રીતે જે પૂછાય તેમાં આપ પેલું આ પ્રયોગની આકૃતિ છે એ બી દોરવાની? આ ટેક્સ્ટ બુક વાળી એક જ ડ્રો કરવાની તમારે. આ તો મેં તને સમજાવવા માટે બીજી બધી લીધી છે. હા એ કેમ કે છે ને આપણે ટેક્સ્ટ બુક ની ઇમેજ થી કઈ સમજાતું નથી બેટા, એટલા માટે. હા એના માટે તારે ખાલી ડાયાગ્રામ હંમેશા તમારે બેટા ટેક્સ્ટ બુક વાળા જ કરવાના હશે. સમજાય એટલા માટે મેં લીધું છે. ઓકે. અને હજી 2-3 વાર વાંચજે, બાકી અત્યારે એવું લાગશે આવડી જશે પછી ભૂલાઈ જશે પાછું. હા ઓકે. અને તમને આજ તમારે ડ્રો કરવાનું રહેશે બેટા, બરાબર? હા આજ ખાલી કરવાનું. આ બધા તો આ બધું તમે તમને સમજાવવા માટે લીધી છે. હા બરાબર, કે આમાં તો કઈ સમજાય જ નહીં તને ખ્યાલ આપ્યો છે આના કરતા તો. આ બેસ્ટ ઇમેજ છે કઈ, હે ને? હા સર. હા સર. નોર્મલી ક્લાસરૂમ માં હોય તો આખી આ ડ્રો કરું છું પણ આપણે અત્યારે આમાં પ્રોગ્રામ બહુ ટાઈમ દઈને આખું આવે નહીં એટલા માટે મેં આ રીતે. એટલે એક જ તને આવડવી જોઈએ. અને આખું બેટા 4 માર્કમાં, 5 માર્ક, 4 માર્કમાં એમ પૂછે છે. ગુજરાત બોર્ડ ને ફેવરિટ ક્વેશ્ચન છે. ઓકે. હવે આ તો આયુષી સેમાથી ડીએનએ ની અંદર અર્ધરૂધિગત સ્વયંજનન સાબિત થયું, બરાબર? હવે બીજો એક પ્રયોગ આવે કે ટેઇલર અને એના સહયોગીઓએ કર્યો હતો બીસીઆર ફેબા કે ફેબા બિન્સ કર્યું, બરાબર? હવે એમણે શું કર્યું હતું કે ડીએનએ ની વાત તો કરી કે ભાઈ એમાં જે છે એ અર્ધરૂધિગત સ્વયંજનન થશે. પણ હવે બેટા પ્રોબ્લેમ શું હતો કે જે રંગસૂત્ર જે છે એની અંદર સ્વયંજનન કઈ રીતે થશે? રંગસૂત્ર જે છે એની અંદર સ્વયંજનન કઈ રીતે થશે? તો એ જે છે એના માટે ટેલર ને એના સાથીઓએ આ પ્રયોગ કર્યો. ટેલર ને એના સાથીઓએ આ પ્રયોગ કર્યો કે ટેલર સાયન્ટિસ્ટ નું નામ છે ને એના બીજા કોઈ વૈજ્ઞાનિક હતા એટલે અન્ય સહયોગીઓ કહેવાય. હવે એને કોના પર પ્રયોગ કર્યો? તો એક વનસ્પતિ
વિસિયા ફેબા આની પર પ્રયોગ કરો. કઈ વનસ્પતિ વિસિયા ફેબા જેને ફેબા બી બરાબર આ ક્વેશ્ચન પૂછે છે એમસીક્યુ માં અને એના દ્વારા એમણે સાબિત એમના દ્વારા એને સાબિત કર્યું કે રંગસૂત્રમાં પણ ડીએનએ નું સ્વયંજનન કઈ રીતે થશે અર્ધરૂપીગત રીતે. એના દ્વારા એને સાબિત કર્યું કે રંગસૂત્રમાં પણ ડીએનએ નું સ્વયંજનન જે છે એ અર્ધરૂપીગત રીતે થશે. ખ્યાલ આવ્યો બેટા? હા. હવે આના માટે એને ડીએનએ માં રંગસૂત્રનું સ્વયંજનન અર્ધરૂપીગત રીતે થાય છે એ કન્ફર્મ કરવા માટે એને રેડિયો એક્ટિવ થાઇમિડિન નો યુઝ કર્યો. શેનો યુઝ કર્યો? રેડિયો એક્ટિવ થાઇમિડિન. રેડિયો એક્ટિવ થાઇમિડિન. આવું શું કામ કર્યું હશે આયુષી? કેમ રેડિયો એક્ટિવ થાઇમિડિન યુઝ કર્યું હશે? બીજું કેમ કઈ ના કર્યું? શું લોજિક હોય? કેમ કે ડીએનએ માં આવું હોય ને? હા, એટીસી. હા, તો થાઇમિન ખાલી ડીએનએ માં જ હોય ને બેટા? હા સર. ખાલી તને સમજવા માટે છે આ પૂછશે નહી બરાબર ખાલે આ આ ટેક્સ્ટ બુક નો પાઠ ખાલી ખ્યાલ હોવો જોઈએ બાકી આ તો ખાલી તને સમજાય એટલા માટે છે. વનસ્પતિ ના કોષ લીધા પછી એમાં એને આ રેડિયોએક્ટિવ થાઇમિડિન નાખ્યું એટલે ડીએનએ માં તો થાઇમિન હશે એટલે એ રેડિયોએક્ટિવ થાઇમિડિન લઈ લેશે બરાબર. હા, હવે આનો ડીએનએ અલગ કરો તો ડીએનએ શું ધરાવતો હશે? રેડિયોએક્ટિવ થાઇમિડિન ધરાવે. હા. પછી એને આ પહેલી પેઢીમાં કર્યું પછી બીજી પેઢીમાં એને એને વળી પાછું વિભાજન થવા દીધું પછી એને એમાંથી જે રંગસૂત્ર જે હતા એને પાછા અલગ કરીને ચેક કર્યા અહીંયા બીજી પેઢી આ પહેલી પેઢી બરાબર. તો એમાં શું જોવા મળ્યું બેટા? હું અહીંયા જોઈ સાહેબ છું તો એને અહીંયા જો એક જ રંગસૂત્રિકા જે છે ને એની અંદર એને આજે હું ડાર્ક કરું છું આ એક જ રંગસૂત્રિકામાં એને રેડિયોએક્ટિવ થાઇમિડિન જોવા મળ્યું. અહીંયા શું હતું જો બંને માં હતું? હા સર. અહીંયા જો બંને માં હતું અહીંયા બેટા એક જ રંગસૂત્રિકામાં જોવા મળ્યું બરાબર. પછી પછી એને ત્રીજી પેઢીમાં કરી આ વસ્તુ આ બીજી પેઢી આ પહેલી પેઢી હવે એને ત્રીજી પેઢીમાં કરી. તો જો કોષ વિભાજન થાય એટલે રંગસૂત્રિકાની સંખ્યા તો જે છે વધશે. તો એને ચેક કર્યું તો જો આ આટલું જ રહ્યું એટલું અહીંયા હતું એટલું જ રહ્યું બાકીના જો આ નવા બન્યા એમાં રેડિયોએક્ટિવ થાઇમિડિન નહોતું નવામાં રેડિયોએક્ટિવ થાઇમિડિન નહોતું. ખ્યાલ આવ્યો? હા. જો અહીંયા તું જોઈશ તો જો એક સમયે એક રંગસૂત્રની બંને રંગસૂત્રિકા જે છે એ રેડિયોએક્ટિવ થાઇમિડિન ધરાવતી હતી જો અહીંયા દેખાતું હશે. હા બરાબર. હા. પછી પછી શું થયું? એકવાર પ્રથમ માં તો આપણે વજલેટ છે કે આ પ્રથમ પેઢી હતી અહીંયા તું જો આ બીજી પેઢી છે ને આ ત્રીજી પેઢી છે તો અહીંયા બી આ સેમ પ્રથમ પેઢી બીજી પેઢી ને આ ત્રીજી પેઢી. તો જો અહીંયા અડધું થઈ ગયું ને એટલે એક જ રંગસૂત્રિકામાં જોવા મળ્યું ને એક એક વિભાજન પછી કે નહીં? હા સર. એટલે એને ઉછેર માત્ર રેડિયોએક્ટિવ થાઇમિડિનમાં પ્રથમ પેઢીનો જ કર્યો હતો પણ પછી એને એમાંથી દૂર કરી દીધો તો એક જ રંગસૂત્રિકામાં. પછી ત્રીજી પેઢીમાં શું થયું? તો જો આ એકમાં જ હતું ઘટતું જાય છે બાકી આ જે નવા બને છે જે આ નવા બને નવામાં તો છે જ નહીં નવામાં તો છે જ નહીં ના. એટલે આ જો અહીંયા જે બંને રંગસૂત્રિકામાં હતું અહીંયા એકમાં થઈ ગયું પછી આમાંથી તો જો આ ચાર રંગસૂત્ર લીધા તો એમાં તો અડધા અડધામાં જ છે એટલે એક રંગ એટલે એક જ બરાબર. એટલે આ શું બતાડે છે કે આ 100% થયું તો આનું 50% 50% 25% એટલે સેમ આમાં પણ સ્વયંજનન જે છે કઈ રીતનું છે? હા સર. આનાથી શું સાબિત થાય?
રંગસૂત્રમાં પણ ડીએનએ જે છે કઈ રીતે સંયોજન કરે કોના પર પ્રયોગ કર્યો વિસિયા ફેબા અને આ વનસ્પતિ હતી જેનો ઉપયોગ કર્યો રેડિયોએક્ટિવ થાઇમિડી રેડિયોએક્ટિવ થાઇમિડી એટલે આનાથી એ પણ સાબિત થાય એણે સાબિત કર્યું કે રંગસૂત્રિકા જે છે એ પણ અર્ધરુધિગત સ્વયંજનક ધરાવે બરાબર ખાસ હવે આવ્યું છે આ ચેપ્ટરનો આ સેકન્ડ પાર્ટ બધા પ્રયોગો પૂરા થાય બરાબર હવે આપણે એક ટેબલ બનાવવાનું છે બરાબર આયુષી જો તારે એક ટેબલ બનાવવાનું છે હું તને વૈજ્ઞાનિકના નામ આપું છું અને કોણે શું કર્યું એ તારે તારી નોટમાં બનાવવાનું રહેશે ઓકે તને નોર્મલ કહી દઉં છું ખાલી ભાઈ તારે તારે એને વ્યવસ્થિત બે કોલમ કરીને તારે બનાવવાનું છે જો બેટા સૌથી પહેલા શરૂઆત કરવાની મિશરથી મિશર પછી રોઝાલિન ઓકે ફ્રેન્કલિન અને વિલકિન્સ પછી વોટસન ને ક્રિક પછી એરવિન ચારગાફ બરાબર પછી ફ્રાન્સિસ ક્રિકે શું કીધું તું પછી બધા પ્રયોગોની વાત કરીએ તો ફ્રેડરિક ગ્રિફિથ પછી આવશે એવરી મેકલોઇડ એન્ડ મેકાર્ટી પછી આવશે હર્શી ને ચીઝ પછી આવશે મેસેલસન ને સ્ટાલ પછી આવશે નેક્સ્ટ આવશે લાસ્ટ આપણે વાત કરી ટેલર ને કલિક બરાબર હવે જો મિશરે શું કહી કીધું તું એને ન્યુક્લિન ની શોધ કરી ન્યુક્લિન કે જે ન્યુક્લિક એસિડ બરાબર ફર્સ્ટ સેલ માંથી રોઝાલિન ફ્રેન્કલિન ને આપણે ખ્યાલ છે એક્સરે વિવર્તન નો ડેટા ડીએનએ નો પછી વોટસન ને ક્રિકે એના આધારે બી ફોર્મ ઓફ ડીએનએ આપ્યું બરાબર ચાર ગાફે બેટા ચાર ગાફ ના શું કર્યા ડીએનએ માટે નિયમો આપ્યા ને કે નહીં પછી ફ્રાન્સિસ ક્રિકે મધ્યસ્થ પ્રણાલી સેન્ટ્રલ ડોગમા ડીએનએ માંથી આરએનએ આરએનએ માંથી પ્રોટીન એની એની એને એને સંકલ્પના આપી ગ્રિફિથે રૂપાંતરણ નો સિદ્ધાંત બરાબર એવરી મેકલોઇડ મેકાર્ટીએ શું કર્યું જૈવ રાસાયણિક લાક્ષણિકતા નક્કી કરી રૂપાંતરણના સિદ્ધાંતની હર્શીને ચેઝે શું સાબિત કર્યું કે જનનિક દ્રવ્ય શું છે ડીએનએ મેસેલસનને સ્ટાલે શું સાબિત કર્યું અર્ધરુધિગત સ્વયંજનન થશે ઓકે ટેલરને એણે શું સાબિત કર્યું કે રંગસૂત્રમાં પણ સ્વયંજનન કેવું થાય અર્ધરુધિગત ખ્યાલ આવ્યો બેટા બરાબર હવે આયુષી તારે આ ટેબલ વ્યવસ્થિત રીતે કોણે શું કીધું એ ટેક્સ્ટ બુક માંથી જોઈને બનાવવાનું છે બરાબર કેટલા સાયન્ટિસ્ટ થયા બેટા 10 ક્યાં 10 ના પ્રધાન ખ્યાલ હોવા જોઈએ હા હવે બીજું આ જેટલા પણ પ્રયોગ થયા એ બધા પ્રયોગ તું પ્રિપેર કરી લેજે સાંજે એમાંથી હું તને ગમે તે બે પ્રયોગ લખવા માટે ક્વેશ્ચન આપીશ તું જ્યારે ફ્રી થા ત્યારે મને ફોન કરજે બરાબર તારે એમાંથી બે પ્રયોગ જે છે એ લખીને મને મોકલવાના રહેશે ફટાફટ ઓકે સર ઓકે હું ગમે તે બે કે એક તને લખવા માટે આપીશ એટલે તું થઈ જશે પ્રિપેર સાંજ સુધી હા સર ઓકે કેમ કે હવે જે ચેપ્ટર આપણે કાલે જે પાર્ટ કવર કરશું એ આનો સેકન્ડ હાફ છે એ ચેપ્ટર એ આખું બધું સ્વયંજનન ને એના વિશે વાત કરશું ભાષાંતરણ રૂપાંતરણ અહીંયા જે છે આનો ફર્સ્ટ પાર્ટ ચેપ્ટર નો પૂરો બરાબર સેકન્ડ પાર્ટ ઓલમોસ્ટ ચેપ્ટર નો અહીંયા આપણે ઓવર થાય સર સાંજે ટ્યુશન છે